भजन नो जीव अमारा कौशिक भाई माटे स्मरण विना माझी तलपण जाये रामा स्मरण विना माझी तलपण जय हो આજે કમલેશ બારોટ ને ખબર પડી, અત્યાર સુધી ખબર નહોતી, આજે ખબર પડી છે સાહેબ કે કૌશિક નાયક નથી ને, 20 વર્ષ જેની સાથે સંગત કરી છે 20 વર્ષ, અને કમલેશે કીધું હું ગીત ભૂલી જાઉં ને તો એ વગાડીને યાદ કરાવે, એ કૌશિક. મા બાપ ને તો ખોટ પડે, એ ખોટ તો કોઈ પૂરી ન શકે, પણ કમલેશ બાપ ગઈ નથી શક્યા. જયારે ગાવા બેઠા ને તમને એવું લાગતું હશે કે બે તાલ થઈ ગયા, સુર આગો પાછો થઈ ગયો, નહીં સાહેબ એનો સુરીલો કલાકાર વહી ગયો ને. હા, અષાઢે હેમાળા હુઆ, અષાઢે હેમાળા હુઆ, અષાઢ મહિનાની અંદર વરસાદ આવે અને એ વરસાદ પડે ને તો ઝૂકે ગયેલું ઝાડ છે ને પાછું તાજું થઈ જાય. અષાઢે હેમાળા હુઆ, ડાબા નર ડુંગરા, ડુંગર છે ને લીલા છમ જેવા થઈ જાય, જ્યાં નજર માંડો જ્યાં મીટ માંડો ત્યાં લીલા છમ જેવા તમને ડુંગરા દેખાય. પણ એક અષાઢે હેમાળા હુઆ, ડાબાય નર ડુંગલા, પણ એક કોળે નહીં, કોળે નહીં એટલે કે ઉગે નહીં. એક વાર જે એનું થડ કપાઈ ગયું કે માથું કપાઈ ગયું, ઉગે નહીં ક્યારે. એવા હુકલ ઠૂઠા હાગના હાગના ઝાડને એક વાર તમે કાપી નાખો, પછી એની માથે ગમે એટલો વરસાદ પાડો, ગમે એટલું એને પાણી પાવો, પણ સાહેબ એમાં ક્યારે લીલોતરી ન થાય. એમ કમલેશ બાવટના જીવનમાં પણ એક જ કલાકાર અમારો કૌશિક નાયક રહ્યું ગયો ને. પછી સાહેબ એના જીવનની અંદર, એના કલાની અંદર, બાકી કમલેશ બાવટ ગાતો હોય ને તો બીજા કલાકારને ગાવું હોય ને તો 100 વખત વિચાર કરવો પડે, એવો કલાકાર સાહેબ, 100 વખત વિચાર કરવો પડે. બીજા કલાકારને હાર્મોનિયમ પકડવું હોય તો 1000 વખત વિચાર કરવો પડે. કમલેશ બાવટ ગાય છે સાહેબ, એવો અડાભેડ કલાકાર, એની સાથે સંગત કરનારો વ્યક્તિ. એટલે કીધું છે કે એક વખત જેનું કાળજું કપાઈ ગયું હોય
आज मैं कमलेश ने जाहिर मां कहूं छु कारण के हूं सत्य बोलना रो कलाकार छु। सत्य की सारे जहां पर असर होती है, नहीं होती है तो समझ लेना अपने दिल में कुछ कसर होती है। जाहिर मां बोलना रो कलाकार छु साहब। मने बोलावो हो तो बोलावजो, न बोलावतो हो तो न बोलावजो, पर सारा मां सारो कलाकार એટલે કૌશિક નાયક અને વફાદારમાં વફાદાર કોઈ કલાકાર હોય તો અમારું ભૈલું, અમારું ભૈલું છે સાહેબ। ભલે કમલેશભાઈની આખી ટીમ હોય, મોર છે ને પીછાથી રણ્યામણો હોય, મોર હંમેશા પીછાથી રણ્યામણો હોય પણ હાથું પીછું છે ને અમારું ભૈલું છે સાહેબ। એક વફાદાર કૌશિક નાયક નો એક જ વફાદાર કલાકાર કોઈ હોય તો અમારું ભૈલું છે સાહેબ। અને આજે કમલેશને જાહેરમાં કહી દીધું, મેં જાહેર માં કહું છું કે કમલેશ બારોટ નવી ટીમ બનાવજે, મારા કલાની સોગંદ ખાઈને કહું છું, મંચ ઉપર બેહીને કહું છું કે નવી ટીમ બનાવજે, એક મારો ભૈલું હશે, બાકી બધા હવે પછીનો જો કમલેશ બારોટ પ્રોગ્રામ હોય એમાં તમામે તમામ કલાકારો નવા હોવા જોઈએ સાહેબ। શું કામ? મને ખબર છે 5 વર્ષ પછી, કેટલા 5 વર્ષ પછી આજ કમલેશ બારોટ ગાતો હશે અને કૌશિક નાયક નો દીકરો બેન્જો ના વગાડે ને તો જયેશ બારોટ ગાવાનું બંધ કરી દેશે ભલા માણસ। 5 વર્ષમાં કેટલા 5 જ વર્ષ તકલીફ છે, 5 વર્ષ પછી આજ મંચ પર કમલેશ બારોટ ગાતો હશે અને કૌશિક નાયક નો દીકરો બેન્જો ના વગાડે ને તો સાહેબ આ જયેશ બારોટ કાયમ માટે ગાવાનું બંધ કરી દેશે। પાવર નો સાહેબ, પાવર ગાવું ન જોઈએ ભલા માણસ। હા, કારણ કે આ અંદર થી બોલે છે, દિલ થી બોલે છે, દિલ થી નહીં। આઈ એમ સોરી પરેશભાઈ। અલ્લાહો નબીજી, એ સિકંદર લજ્જા તમે રાખી, ગરીબ ગુલામ હોતી તેરા, ગરીબ ગુલામ હોતી એ તેરા ને નબીરા, અલ્લાહો નબીરા, અલ્લાહો હલો છોકરો કરો, કોઈને ખબર નથી એવી વાત કરી વાત પરેશભાઈ, કોઈને ખબર નથી એ વાત કરી કૌશિકભાઈ, બેન્જો વગાડતા શીખ્યા હોય ને કૌશિકભાઈ, બેન્જો વગાડતા શીખ્યા તો હનીફ શેખ ને જોઈને શીખ્યા, આમને જોઈને બેન્જો વગાડતા શીખ્યા સાહેબ। અને હું જાહેરમાં આજે વચન લેવા માંગુ છું, જાહેરમાં વચન લેવા માંગુ છું આજે કે એક શિષ્ય ખોયો છે હનીફ શેખે, એક સારો શિષ્ય ખોયો છે કે જેની યાદમાં આટલા બધા કલાકારો એક મંચ ઉપર ભેગા થયા છે, એનો ગુરુની હાજરીમાં મારે એક વચન દેવું છે કે સાહેબ જે કૌશિક નાયકે કામ કર્યું છે ને એના દીકરાને શીખવાડવાની જવાબદારી હું આને હોઉં છું, જય હો, જય હો, આના દીકરાને કૌશિક નાયકના છોકરાને બેન્જો શીખવાડવાની તમામ જવાબદારી, જય હો, જય હો। મારી ક્લાસ ચાલે છે જંબુ સર, જ્યારે આવું હોય મારો દીકરો જ છે ગુરુ, બહેન ગુરુ ના ગુરુ, અને કોઈને ખબર ન હોય તો કહી દઉં, ડાયરાની દુનિયામાં બેન્જો નામનું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ હતું જ નહીં। કાનદાસ બાપુ હોય, નારાયણ બાપુ હોય, લક્ષ્મણ બાપુ હોય, બેન્જો નામનું ઇન્સ્ટ્રુમેન્ટ કોઈ ડાયરામાં હતું નહીં સાહેબ। કોઈને ખબર ન હોય તો હું કહી દઉં આજ, કારણ કે હું કલાકાર છું, સાચું બોલું એ મારો ધર્મ છે। ડાયરાની દુનિયાની અંદર સૌથી પહેલો કોઈ બેન્જો વગાડ્યો હોય અમારો હનીફ શેખ છે સાહેબ, એને એક વાર જોરદારમાં વગાડ્યો હતો। આ નાનો માણસ નહીં સાહેબ, આની મહાનતાને હું 1000 વંદન કરું છું। હું ગાતોય નહોતો, હું ગાવાય નહોતો શીખ્યો, હું બોલતાય નહોતો શીખ્યો, આ જાહેરમાં બોલું ને એ બહુ અઘરું છે,
મેં એમને ટીવીમાં જોયેલા. મેં એ વખતે છે ને પેન ડ્રાઈવ નહોતી, યુટ્યુબ નહોતું. એ ટાઈમે શું હતું ખબર છે? વિડીયો સીડી આવતી, સીડી. એ સીડી ની અંદર નાના બાપુ આ બાજુ બેઠા હોય, હનીફભાઈ શેખ, અને સામે તબલા ઉપર ઓસમાણભાઈ મીર બેઠા હોય. સાહેબ જાહેરમાં બોલનારો વ્યક્તિ છું. આ બાજુ હનીફ શેખ હોય ને સામે ઓસમાણ મીર તબલા વગાડતો હોય. આજે એ ઓસમાણ મીર સાહેબ ગુજરાતનું જાજર માન નામ છે. એની માટે પણ આપણે ગર્વ લેવાની વાત છે કે સાહેબ એક બાજુ હનીફ શેખ એ પણ મુસ્લિમ, ઓલી બાજુ ઓસમાણ મીર તબલા ઉપર એ પણ મુસ્લિમ, અને સાહેબ ભજન કરતા હોય બે જણા. તો સાહેબ નાણ બાપુ હોય તો ભલે, લક્ષ્મણ બાપુ હોય તો ભલે, કાનદાસ બાપુ હોય તો ભલે, રામદાસ ગોંડલિયા હોય તો એ ભલે, સાહેબ હરેક કલાકારની સાથે દિલમાં જેને સંબંધ બનાવ્યા છે એવા અમારા હનીફભાઈ શેખ છે. આ સામાન્ય કોઈ ઘરેણું નથી, પણ કૌશિક નાયક નસીબદાર છે સાહેબ કે હનીફ શેખને મજબૂરથી નહીં આવવું પડ્યું અને બેન જો વગાડવો પડ્યો. હા, આ કોઈ નાનો માણસ થોડો હતો? કોઈ નહોતું ત્યારે હનીફ શેખ હતો બા. ત્યાંથી એને મંચ ઉપર લાવવામાં 100% નો ફાળો જયેશ મારો નો છે. એટલે ખોવાણું તો અમારું ખોવાણું સાહેબ.
आवाज़ ही रामा गत रे